हेलो केम छो विद्यार्थी मित्रों આપણે સ્ટાર્ટ કરીશું નવા મૂળ તત્વો પ્રકરણ 1 ભાગીદારી તો ભાગીદારીનો પરિચય આપણે મેળવતા હતા ગઈકાલે આપણે ભાગીદારીનો અર્થ જોયો એના લક્ષણો જોયા કરારનામું એટલે શું તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તેની આપણે ચર્ચા કરી હતી અને એક દાખલો પણ જોયો તો ઉપાડના વ્યાજ ઉપરનો આપણે હવે બીજો દાખલો જોઈશું આજે રકમ છે અમૃતા અને દિવ્યા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે તેઓનું મૂડીનું પ્રમાણ 3:2 આપ્યું છે મિત્રો ધ્યાન રાખીશું મૂડીનું પ્રમાણ આપ્યું છે દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ આપેલ નથી અમૃતાને તેનું કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર 8% કમિશન આપવાનું છે જો વર્ષના અંતે પેઢીનો નફો 96,876 રૂપિયા હોય તો અમૃતાને કુલ કેટલી રકમ મળશે અમૃતાને કુલ કેટલી રકમ મળશે અમૃતાને માત્ર નફો નથી આપવાનો નફો અને કમિશન આ બંને ભેગા મળીને આપણે કુલ રકમ શોધવાની રહેશે અને ખાસ અહીંયા મૂડીનું પ્રમાણ આપ્યું છે નફા નુકસાનનું પ્રમાણ આપેલ નથી તો જ્યારે પણ નફા કે નુકસાનની વહેંચણી કરવાની થશે આપણે તો ભાગીદારી કાયદાની જોગવાઈ અનુસાર કોઈ સ્પષ્ટતા ના હોય તો સરખા હિસ્સે નફા નુકસાનની જોગવાઈ કરવામાં આવે છે તો જોઈશું આપણે આનું સોલ્યુશન પહેલું છે અમૃતાનું કમિશન પહેલા આપણે શોધીશું અમૃતાનું કમિશન બરાબર એક નાનકડી ફોર્મ્યુલા આપણે બનાવી છે નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં 100 વત્તા કમિશનના ટકા હવે આ કેવી રીતે બનાવી છે તે તમને સમજાવી દઉં આપણે એવું માની લો કે કમિશન બાદ કર્યા પછીનો નફો 100 રૂપિયા હોય તો કમિશન 8% બાદ કર્યા પહેલાનો નફો 108 હોય કમિશન બાદ કર્યા પછીનો નફો 100 રૂપિયા હોય તો કમિશન બાદ કર્યા પહેલાનો નફો 108 રૂપિયા થાય 100 માં 8 રૂપિયા કમિશન ઉમેરી દેવામાં આવે તો આપણે એવું માની લઈએ કે 108 રૂપિયા કમિશન અને નફો બે ભેગા છે એમાં 8 રૂપિયા કમિશન છે તો 96,876 જે કમિશન પહેલાનો નફો છે એમાં કેટલું કમિશન આવશે મતલબ આ રીતે તમે પદ મૂકી શકો રફમાં 108 એ 8 તો 96,876 કેટલા તો આ તમે પ્રાઇમરી સેક્શનની જેમ આવું પદ મૂકીએ તો 96,876 એને ગુણ્યા 8 છેદમાં 108 એટલે આ જે સ્ક્રીન પર સૂત્ર છે એ સૂત્ર આપણું બની જશે આ રીતે પણ તમે કરી શકો છો અથવા તો આ સૂત્ર જે તમારા ટેક્સ્ટ બુકમાં બતાવેલ છે એ ના થાય બંને એક જ વસ્તુ છે જસ્ટ એનું આપણે સ્વરૂપ અલગ અલગ જોયું તો આગળ જઈએ આપણે 96,876 નફો ગુણ્યા કમિશનના ટકા 8 છેદમાં 100 વત્તા 8 એટલે 108 તો આપણને જવાબ મળશે 7,176 અમૃતાને જે કમિશન આપવામાં આવે છે મિત્રો એ ભાગીદારી પેઢી માટે બિઝનેસ માટે ધંધા માટે ખર્ચ છે એટલે ખર્ચ થવાથી આપણો નફો બિઝનેસનો નફો ધંધાનો નફો એટલો ઓછો થશે એટલે વહેંચણી પાત્ર નફો અમૃતા અને દિવ્યાના ભાગે આવતો નફો 7,176 હવે ઓછો થઈ જશે એટલે વહેંચણી પાત્ર નફો આપણે શોધવા માટે કુલ નફામાંથી કમિશન બાદ કરવાનું રહેશે કુલ નફો તો 96,876 એમાંથી કમિશન 7,176 બાદ કરી દઈશું તો આપણને વહેંચણી પાત્ર એટલે કે કમિશન બાદ પછીનો નફો 89,700 રૂપિયા મળશે જે અમૃતા અને દિવ્યા તેઓના મૂડીના પ્રમાણમાં વેચી દેશે અહીં મૂડીનું પ્રમાણ નથી આપ્યું એટલે આપણે સરખા ભાગે વેચી દઈશું તો અમૃતાને કેટલો નફો મળશે તો કમિશન બાદનો નફો ભાગીદારો વચ્ચે સરખા પ્રમાણમાં વેચતા અમૃતાને 89,700 નો અડધો હિસ્સો એટલે કે 44,850 રૂપિયા નફો મળશે તો આમ અમૃતાને કેટલું કમિશન મળશે તે પણ આપણે શોધી નાખ્યું અમૃતાને નફામાંથી કેટલો ભાગ મળશે એ પણ આપણે શોધી નાખ્યું હવે અમૃતાને મળતી કુલ રકમ જોઈશું તો નફો વત્તા કમિશન 44,850 વત્તા 7,176 તો આમ અમૃતાને કુલ 52,026 રૂપિયા કુલ રકમ એને મળશે ખ્યાલ આવી ગયો મિત્રો ચલો આગળનો દાખલા જઈશું ત્રીજો દાખલો વિસ્મય અભિજીત અને કુણાલ 3:2:4 ના પ્રમાણમાં નફો નુકસાન વેચી લેતા ભાગીદારો છે આ દાખલામાં તમને નફા નુકસાનનું પ્રમાણ આપી દીધું છે સ્પષ્ટ દેખાય છે મેનેજરને તેનું કમિશન આપ્યા બાદ વધતા નફાના 10% કમિશન આપવાનું છે એટલે આમાં કમિશન ભાગીદાર નથી આપવાનું મેનેજરને આપવાનું છે અભિજીતના ભાગે એક ભાગીદાર છે અભિજીત
તેના ભાગે 30,000 રૂપિયા નફો આવે છે. આજે 30,000 નફો આવ્યો એ કમિશન બાદ કર્યા પછી આવ્યો, કારણ કે કમિશન મેનેજરનું જે છે એ ધંધા માટે શું છે? ખર્ચ બાદ થાય પછી જે નફો વધે છેલ્લા એ એટલે વહેંચણી પાત્ર નફો. તો અહીંયા એમાંથી વહેંચણી પાત્ર નફામાંથી અભિજીતને 30,000 રૂપિયા નફો મળેલ છે. તો આપણે મેનેજરના કમિશનની ગણતરી કરવાની છે. જોઈએ મિત્રો, મેનેજરની કમિશન બાદ કર્યા પછી વધતા નફા પર કમિશન ગણાશે, બરાબર ને? કમિશન અંદર લખ્યું છે કમિશન બાદ આપ્યા બાદ વધતા નફાના 10% કમિશન. તો અભિજીતને જે આપણા માટે એક ભાગીદાર છે, જેને 30,000 રૂપિયા નફો મળે છે, એનો ભાગ જોઈએ આપણે તો 3/2/4 એટલે કુલ પ્રમાણ 3 + 2 + 4 9 થશે. તો અભિજીતને એમાંથી 2 ભાગ મળે છે, એટલે 9 માંથી 2 ભાગ અભિજીતના છે. અભિજીતને 2/9 ભાગે નફો આપણે 30,000 રૂપિયા આપીએ છીએ. ફરી બોલું છું આ વસ્તુ, અભિજીતને 2/9 ભાગની સામે પેઢી તરફથી 30,000 રૂપિયા નફો મળે છે. અભિજીતને 2/9 ના ભાગે ની સામે 30,000 રૂપિયા નફો મળે છે. તો પેઢીને આપણો નફો આખો એક ગણી નાખીએ. હવે અહીં 100 કેમ ના ધાર્યા? તો અહીં આપણે 2/9 અપૂર્ણાંક છે. જો ટકાવારી લીધી હોય ને તો 100 ધારીએ, અપૂર્ણાંકમાં જ્યારે હોય, પ્રમાણમાં જ્યારે હોય તો આપણે 1 ધારીએ. તો પેઢીનો નફો 1 રૂપિયો છે, એમાંથી 2/9 રૂપિયા અભિજીતને મળે છે અને 30,000 રૂપિયા તો આપણને એ લોકોએ આપેલા છે. તો આપણે પદ મૂકીશું પ્રાઇમરી સેક્શનની જેમ કે 2/9 ના ભાગે નફો 1 હોય તો 30,000 માટે નફો કેટલો? તો ટોટલ નફો આપણને મળી જશે. તો આમ વહેંચણી પાત્ર નફો 1,05,000. અચ્છા, એની ગણતરીમાં જરી જુઓ મિત્રો, 30,000 ગુણ્યા 1 છેદમાં 2/9 આવે, પણ છેદનો છેદ અંશમાં જતો, એટલે તમને એવું ના થાય કે અહીંયા ભૂલથી ખોટું છપાઈ ગયું છે, ખોટું પ્રિન્ટ થયું છે. 2/9 જે છે છેદમાં આવે મેથેમેટિક્સ પ્રમાણે, પણ જ્યારે છેદની અંદર 2/9 લખીશું તો છેદનો છેદ 9 જે છે એ અંશમાં જતો રહેશે. એટલે 30,000 ગુણ્યા 1 ગુણ્યા 9/2 એટલે 1,35,000 વહેંચણી પાત્ર નફો આપણને મળી ગયો. બસ હવે આના આપણે 10% કાઢી નાખો, એ મેનેજરનું કમિશન આવી જશે. તો મેનેજરને વહેંચણી પાત્ર નફાનો 10% કમિશન આપવાનું છે. 1,35,000 10% એટલે કે 10 વર્ષથી ગુણી નાખો તો 13,500 મેનેજરનું કમિશન. ક્લિયર મિત્રો? આગળ ચાલીશું આપણે ચોથા. રાજકુમાર, કૌશિક અને શર્માનું નફા નુકસાનનું પ્રમાણ 15/10/1 છે. જો વર્ષના અંતે પેઢીનો કુલ નફો 68,000 રૂપિયા થયો હોય તો દરેક ભાગીદારને મળતો નફો શોધો. સાવ સહેલો દાખલો, એકદમ ઈઝી. માત્ર પ્રમાણ આપ્યું છે એનાથી નફો ફાડી નાખવાનો છે. અચ્છા, કુલ પ્રમાણ કેટલું થશે મિત્રો? 15 છે, 10 છે અને 9 છે. 15 + 10 + 9 34 એ કુલ પ્રમાણ થશે. ઓકે, ચલો જવાબ જોઈશું. નફા નુકસાનનું વહેંચણીનું પ્રમાણ આપ્યું છે 15/10/9. કુલ નફો આપણને આપ્યું છે 68,000. રાજકુમારને આપણે નફાની વહેંચણી કરીશું તો 68,000 ના 15/34. 34 ક્યાંથી આવ્યા તમને ખ્યાલ આવી જવો જોઈએ. કુલ પ્રમાણ 15 + 10 + 9. તો 68,000 ગુણ્યા 15 કરો ભાગ્યા 34 કરીશું, 30,000 રૂપિયા આપણને નફો મળશે. ત્યાર પછી આપણે કૌશિકનો નફો સેમ 68,000, કૌશિકનું પ્રમાણ 10 છે, 10/34 20,000. શર્માને મળતો નફો 9 પ્રમાણ છે, 9/34 મેળવ્યો. હાવ ચલો દાખલો હતો મિત્રો, આનો જવાબ મળી ગયો છે. નેક્સ્ટ 5મો દાખલા પર જઈએ આપણે. શીલા, સુરભી અને સંકેત ના ભાગીદારી પેઢીના 1,35,000 નફો 3/2/3 ના પ્રમાણમાં વહેંચવાને બદલે ભૂલથી 2/1 ના પ્રમાણમાં વહેંચ્યો છે. આ ભૂલ સુધારવા મૂડી ખાતે કઈ અસર આપવી પડશે? તો અહીંયા શું થયું? પ્રમાણ બદલાઈ ગયું. જે પ્રમાણમાં નફો નુકસાન વહેંચવો જોઈતો તો એ પ્રમાણમાં ન વેચાતા ભૂલથી બીજા પ્રમાણમાં વેચાઈ ગયું. તો આનો સિમ્પલ સોલ્યુશન
સાચા પ્રમાણમાંથી ખોટું પ્રમાણ બાદ કરી દેવું. પહેલું તો આ મેથેમેટિકલી ક્વેશ્ચન રહેશે. સાચા પ્રમાણમાંથી ખોટું પ્રમાણ બાદ કરી દેવું. એ બાદ કરતા જેની બાદબાકી માઇનસમાં આવે તો એને આપણે ભૂલ સુધારવા માટે જ્યારે નોંધ લખીશું, આમ નોંધ લખીશું, એમાં માઇનસ વાળા પોર્શનને ઉધાર લઈશું અને પ્લસ આવે એ પોર્શનને આપણે જમા કરીશું. દાખલો જોઈશું, તમે ક્લિયરિટી આવી જશે જવાબમાં. ચલો, પહેલા તો આપણે સાચા પ્રમાણમાંથી ખોટું પ્રમાણ બાદ કરીશું. તો લખવાની સ્વરૂપ જોઈ લો. લખીશું આપણે પહેલા ભાગીદારો લખીશું, શીલા, સુરભી, સંકેત. એ લોકોનો કુલ નફો તમે સ્ક્રીન પર જોઈ શકો છો, 1,35,000, જેને સાચા પ્રમાણમાં પહેલા આપણે ફાળવી દઈશું. સાચું પ્રમાણ છે 3:2:3. તો 1,35,000 3, 2, 3 એટલે સરવાળો આવશે તમારો 8. કુલ પ્રમાણ 8 આવશે. તો 1,35,000 ગુણ્યા 3/8 તો શીલાનો નફો મળશે 50,625. 1,35,000 ગુણ્યા 2/8 તો સુરભીનો નફો મળશે 33,750. અને એ જ પ્રમાણે સંકેતના નફો શોધવા માટે 1,35,000 ના 3/8 એટલે 50,630. આ રીતે સાચા પ્રમાણ ફળવાઈ જશે. એમાંથી આપણે બાદ કરીશું ખોટું પ્રમાણ. ખોટું પ્રમાણ આપણને આપેલું છે 2:1:3, જેનું કુલ પ્રમાણ થશે 2 + 1 + 3 6. એટલે 1,35,000 ના 2/6 એટલે 45,000. શીલાનો ભૂલથી ગયેલો નફો. એ જ રીતે 1,35,000 ના 1/6 સુરભીનો ખોટો નફો અને 1,35,000 ના 3/8 સંકેતનો ખોટો નફો 67,500. તો સાચા પ્રમાણમાંથી ખોટું પ્રમાણ બાદ કરીશું તો તફાવતની રકમમાં શીલા અને સુરભીમાં પ્લસ આવે છે, કારણ કે એમાં સાચા પ્રમાણમાં વધારે ફિગર છે, નાના પ્રમાણમાં ઓછી છે. જ્યારે સંકેતની અંદર માઇનસમાં આવે છે. તો હવે જ્યારે એને આપણે નામાની અંદર અસર આપીશું તો નામામાં આપણે ઉધાર જમા કરવું પડે. આ તો મેથેમેટિકલી પોઈન્ટ થયો. તો ગાણિતિક સ્વરૂપમાં થયું. હવે આપણે એને નામાના સ્વરૂપમાં લઈ જઈએ તો ઉધાર જમા મૂડીમાં એની અસર બતાવવી પડશે. તો કોની મૂડી ઉધાર કરવી, કોની મૂડી જમા કરવી, તો એના માટે સિમ્પલ શોર્ટકટ તમને બતાવી દઉં. જે ઉધાર છે એને આપણે જે માઇનસ છે એને આપણે ઉધાર કરીશું અને પ્લસ છે એને આપણે જમા કરીશું. મેં બ્રેકેટમાં લખી દીધું છે. જે માઇનસ ફિગર આવી છે એને ઉધાર અને પ્લસ આવી છે એને જમા. તો ભૂલ સુધારવા માટે મૂડીમાં આપણે નીચે મુજબ અસર આપવાની રહેશે, જેને આપણે ભૂલ સુધારણા નોંધ કરીશું. 11મા ધોરણમાં આપણે ભૂલ સુધાર ચેપ્ટર ભણ્યા હતા, એનો અહીં ઉલ્લેખ થશે. તો એક આમ નોંધનું આપણે ટેબલ બનાવીશું. તારીખ, વિગત, ખાતાવાહી, પાન નંબર, ઉધાર રકમ, જમા રકમ. સંકેતનું તમે ફિગર જુઓ માઇનસમાં છે, એટલે આપણે અહીંયા આગળ સંકેતના મૂડી ખાતાને ઉધાર કરીશું, શીલા અને સુરભીના મૂડી ખાતે જમા કરીશું, કારણ કે બંનેની પ્લસમાં ફિગર આવી છે. અચ્છા, નોંધમાં તમારે ચિહ્નો કરવાની જરૂર નથી, પ્લસ માઇનસ. ત્યાં તો સીધે આપણે જે ચિહ્નો આપણે પ્લસમાં લખીશું બધા, પણ ઉધાર કોને કરવા જે નેગેટિવ ફિગર આવી હતી. અચ્છા, બીજું મિત્રો, તમે આમ નોંધમાં જોશો તો મૂડી ઓબ્લિક ચાલુ લખ્યું છે. આ પ્રકરણમાં અગાઉની વિડીયોમાં મેં ઉલ્લેખ કર્યો હતો, જ્યારે સ્થિર મૂડી ખાતા પદ્ધતિ ભાગીદાર અપનાવશે ત્યારે લોકો ચાલુ ખાતું પણ ખોલશે. તો ત્યાં આગળ આ જે નફો જે છે, એટલે કે ફાળવણી ખાતાનો જે નફો આવશે, વેચીની પાત્ર નફો કે વેચીની પાત્ર ખોટ આવશે, એને આપણે મૂડી ખાતામાં ના લઈ જતા ચાલુ ખાતામાં લઈ જઈશું. કારણ કે મૂડી ખાતામાં તો સ્થિર રાખવાની છે મૂડી, એટલે એમાં કોઈ આપણે ફ્લક્ચ્યુએશન કરવાની જરૂર નથી. એટલા માટે આગળ મૂડી ઓબ્લિક ચાલુ બંને આપણે લખવાના રહેશે. ઓકે મિત્રો, તો તમને ભૂલ સુધારણા ખબર પડી ગઈ. સંકેતના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર 16,875, તે શીલાના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે જમા 5,625, તે સુરભીના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે જમા 11,625. બાબતની જે ભૂલ સુધારણા કરી. ઠીક છે. 7મો દાખલો જોઈએ આપણે. રામ રહીમ ઈસુ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તારીખ 1/4/16 વર્ષનો પહેલો દિવસ ના રોજની તેમની મૂડી અનુક્રમે 60,000, 40,000, 50,000 હતી. વર્ષના અંતે નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે મૂડી પર 6% વ્યાજ ગણવાનું રહી ગયું છે. ભૂલ સુધારણા નોંધ લખો. આપણે છઠ્ઠો દાખલો કર્યો ને, એને મળતો જુળતો દાખલો છે. એમાં જે થયું એ પોઈન્ટ આપણે પહેલી થયો છે. એમાં પણ નફાની વહેંચણી ભૂલથી ખોટા પ્રમાણમાં ફળવાઈ ગઈ હતી.
અહીં પણ ઇનડાયરેક્ટલી એવું જ કંઈક થયું છે. મૂડીનું જે વ્યાજ છે 6% લેખે એ આપવાનું રહી ગયું, વેચવાનું રહી ગયું. એટલો મતલબ ધંધાનો એટલો ખર્ચો ગણવાનો રહી ગયો. એટલે કે મૂડી પરનું વ્યાજ એ ધંધા માટે, પેઢી માટે ખર્ચ. તો ખર્ચ રહી ગયો લખવાનો, ગણવાનો. એનો મતલબ કે નફો જે છે વધારે થઈ ગયો. ખર્ચ તમે ગણવાનો બાકી રાખ્યો, બાદ કરવાનો ભૂલી ગયા, તો એનો મતલબ નફો જે છે એટલા રૂપિયાથી વધારે ગયો. એટલે એ મૂડીનું વ્યાજ જે છે એ નફા નુકસાનના પ્રમાણમાં ભાગીદારોમાં વેચાઈ ગયું. ઇનડાયરેક્ટલી આપણે એવું માનવામાં આવે. બીજું મિત્રો, આ દાખલામાં નફા નુકસાનનું કોઈ પ્રમાણ આપ્યું જ નથી, તો જોગવાઈ પ્રમાણ આપણે કયું લેવાનું? સરખું લેવાનું છે. તો શરૂઆત કરીએ આપણે દાખલાની. ચાલો, રામ રહીમ ઈસુ. પહેલા મૂડી પર વ્યાજ 6% ગણીએ. 60,000 રામની મૂડી છે, એના 6% 3600. 40,000 રહીમની મૂડી છે, એના 6% 2400. અને 50,000 ઈસુની મૂડી છે, એના 6% 3,000. એમ કુલ 9,000 રૂપિયા મૂડીનું વ્યાજ હતું. આ વ્યાજ આ રીતે એમને મળવું જોઈતું હતું. રામને 3600, રહીમને 2400, ઈસુને 3,000. આ રીતે મળવું જોઈતું હતું. પણ એકાઉન્ટન્ટે એ મૂડીનું વ્યાજ ફાળવ્યું જ નથી, કર્યું જ નથી. એનો મતલબ કે આ 9,000 રૂપિયા મૂડીનું વ્યાજ જે છે એ નફાની અંદર ભેગા ભેગ નફા સ્વરૂપમાં જ વેચાઈ ગયું. અને એ કયા પ્રમાણમાં વેચાયું છે? તો દાખલામાં તો અપાયું નથી પ્રમાણ, એટલે સરખા પ્રમાણમાં. એટલે આ 9,000 સરખા પ્રમાણમાં વેચાઈ ગયું. તો વસ્તુ તો એવી જ થઈને જે ગયા દાખલામાં હતું કે વેચવાના હતા 3600, 2400, 3,000, પણ એ 9,000 સરખા પ્રમાણમાં વેચાઈ ગયા. એટલે ભૂલથી કયા પ્રમાણમાં વેચાઈ ગયા? તો કે 3,000 1:1 પ્રમાણમાં વેચાઈ ગયા. તો સાચા પ્રમાણમાંથી ખોટું પ્રમાણ બાદ કરવું એ તો આપણો નિયમ છે. તો સાચું હતું 3600, 2400, 3,000. એમાંથી બાદ કરીએ 9,000 ને સરખા પ્રમાણમાં, એટલે કે નફા નુકસાન પ્રમાણમાં 3,000, 3,000, 3,000. તો રામના કેસમાં આપણે તફાવતી રકમ જોઈશું તો પ્લસમાં આવે છે, તો એને આપણે જમા કરીશું. રહીમના કેસમાં તમે જુઓ તો માઇનસમાં 600 આવે છે, તો એને આપણે ઉધાર કરીશું. ઈસુમાં તો કોઈ ફરક જ નથી, ખોટામાં પણ 3,000 છે અને સાચામાં પણ 3,000, એટલે એને તો કોઈ નુકસાન કે કોઈ લાભ થયો નથી. જે કઈ ફ્લક્ચ્યુએશન્સ થયા છે રામ અને રહીમમાં થયા છે, તો આપણે એની ભૂલ સુધારણા નોંધ કરીશું. જે માઇનસ છે તે ઉધાર, પ્લસ છે એને જમા. તો તારીખ વિગત ખાતા વહી 5 નંબર ઉધાર જમા. રહીમના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર 600, તે રામના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે જમા 600. તો આ એની મૂડીમાં અસર થઈ ગઈ. બાબતે જે ભૂલ સુધારણા નોંધ કરી દેતા. તો આશા રાખું છું મિત્રો તમને આ દાખલો પણ સમજાયો હશે. બંને દાખલા કન્સેપ્ટ સેમ જ છે, ખાલી રજૂઆત એ લોકોની અલગ અલગ. દાખલા નંબર 8 પર આપણે જઈશું મિત્રો. લતા, ગીતા અને પ્રવીણા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે ઉપાડ પર વ્યાજ ગણવાનું અનુક્રમે 2700, 1200, 1500 રહી ગયું. ભૂલ સુધારણા નોંધ લખો. હવે પાછો એના ટાઈપનો દાખલો આવ્યો, પણ ફરક એટલો છે કે ઉપાડનું વ્યાજ અહીં આગળ ધંધા માટે આવક છે. તો કાં તો તમે એને ગોઠવણી અલગ કરો. આમાં બે વસ્તુ છે, વિદ્યાર્થીઓ બે વસ્તુ યાદ રાખવી પડે. કાં તો પછી બાદબાકીમાં જે પ્લસ આવે એને ઉધાર કરો, માઇનસ આવે એને જમા કરો. અથવા તો અગાઉના દાખલા આપણે પેલો શું કર્યું? મૂડીના વ્યાજમાંથી નફા નુકસાનનું પ્રમાણ બાદ કર્યું. તો આપણે ઊંધું કરીએ, નફા નુકસાનના પ્રમાણમાંથી મૂડીનું વ્યાજ બાદ કરો અને ઉપાડનું વ્યાજ બાદ કરો તો પણ ચાલે. તો કોઈ પણ રીતે તમે દાખલો ટેકલ કરી શકો છો. અને આને ઊંધો કરવાનું કારણ એક જ છે કે પેલું મૂડીનું વ્યાજ ખર્ચ છે, જ્યારે ઉપાડનું વ્યાજ આવક છે. ઓકે, આપણે જવાબ જોઈશું એનું. તો વિગત: લતા, ગીતા, પ્રવીણા એ કુલ એમનું પ્રમાણ છે. તો ઉપાડનું વ્યાજ બાદ કર્યું છે. જો તો આપણે પહેલી લાઈન છોડતો, બાદ વાળી લાઈન પહેલા તમે ચેક કરો. તો બાદ જે ખોટું પ્રમાણ છે ઉપાડ પર વ્યાજ 2700, 1200, 1500 તમને ડાયરેક્ટ આપ્યા છે, એ આપણે બાદ કરીશું 5400 રૂપિયા. પણ આ 5400 કયા પ્રમાણમાં ફાળવવા? તો કે નફા નુકસાનના પ્રમાણમાં. નફા નુકસાનનું પ્રમાણ કયું આપ્યું છે? તો દાખલા તો આપ્યું નથી, તો આપણે એને સરખા પ્રમાણમાં લઈ લઈશું. 5400 3 ભાગમાં વેચી દઈએ, 1:1, એટલે 3 થી ભાગી નાખવાના, 1800. હવે સેમ જે માઇનસ આવે ઉધાર કરીશું, પ્લસ આવે જમા કરીશું. તો લતાના કેસમાં -900 આવ્યા એટલે ઉધાર થશે. ગીતા, પ્રવીણાના કેસમાં બંને જમા આવે છે તો 600 ને 300 આપણે પ્લસ આવે છે તો જમા કરીશું. તો ભૂલ સુધારણા નોંધીને થશે. લતાના મૂડી ખાતે ઉધાર 900, ગીતાના મૂડી ખાતે જમા 600,
પ્રવીણાના મૂડી ખાતે જમા કરીશું. સમજાયું? 3 દાખલા પૂછવાની રજૂઆત અલગ છે, બાકી એની અંદરનું જે કન્સેપ્ટ છે એ સરખું છે. દાખલા નંબર 9 તરફ જઈશું આપણે મિત્રો. મુકેશ, ધવલ અને વિનોદ એક પેઢીના ભાગીદારો છે. તેઓનું મૂડીનું પ્રમાણ આપ્યું છે 4:2:3. ફરી યાદ કરાવું, મૂડીનું પ્રમાણ આપ્યું છે, નફા નુકસાનનું પ્રમાણ આપેલું. મુકેશને નફામાંથી ઓછામાં ઓછા 35,000 રૂપિયા મળશે એવી ખાતરી ધવલ અને વિનોદે આપી છે. સરસ વાત છે. મુકેશને જ્યારે ધંધામાં જોડાયો હશે ત્યારે એ લોકોએ ગેરંટી આપી કે પહેલા 35,000 તો નફામાંથી વર્ષના અંતે ઓછામાં ઓછા મળશે જ. હવે પેઢીનો નફો થયો છે 30,000 રૂપિયા. તો ભાગીદાર વચ્ચે નફાની વહેંચણી કેવી રીતે કરશું? તો 90,000 રૂપિયા છે. તો સૌથી પહેલા તો 90,000 રૂપિયા આપણે કયા પ્રમાણમાં ફાળવીશું? ભૂલથી પરીક્ષામાં ઉતાવળ કરીને 4:2:3 ના કરી દેતા. કે 4:2:3 એ મૂડીનું પ્રમાણ છે, નફા નુકસાનનું પ્રમાણ નથી. અને જો દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ ન આપેલું હોય તો ભાગીદારી કાયદાની જોગવાઈ પ્રમાણે સરખા હિસ્સે આપણે આપી દઈશું, વેચી દઈશું. તો નફાની વહેંચણીનું પ્રમાણ આપેલ નથી, મૂડીનું પ્રમાણ આપેલ છે. તેથી ભાગીદાર વચ્ચે નફાની વહેંચણી સરખા પ્રમાણમાં 1:1:1 ના ભાગે થશે. તો મુકેશને કેટલો નફો મળશે? તો કે 90,000 નો ત્રીજો ભાગ, ભાગ કરવાનો ને 30,000. અને આ રીતે ધવલને એટલા મળશે 30,000 અને વિનોદને પણ 30,000 નફો મળશે. હવે તમે જો તો મુકેશને 30,000 મળ્યા, જેને કેટલા મળવા જોઈતા હતા? 35,000. ગેરંટી કોને આપી હતી? ધવલ અને વિનોદ બંને આપી હતી. તો મુકેશને 35,000 નફો મળે એવી ખાતરી ધવલ અને વિનોદે આપેલી હતી. પણ મુકેશને તો 5,000 રૂપિયા ઓછા મળ્યા, 30,000 મળ્યા. તો મુકેશને જે ખૂટતી રકમ છે 5,000 રૂપિયા, એ ધવલ અને વિનોદ સરખા પ્રમાણમાં પોતાના નફામાંથી આપશે. સરખા પ્રમાણમાં લખ્યું છે એ કેમ? તો કે નફા નુકસાનનું પ્રમાણ સરખું છે માટે. કદાચિત માનલો દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ 3:2:1 હોત, એટલે કે મુકેશને 3, ધવલને 2, વિનોદને 1. તો ધવલ અને વિનોદનું નફા નુકસાનનું પ્રમાણ 2:1 મળે છે. તો 2:1 ના પ્રમાણમાં આ ખૂટતી રકમ બંને ભોગવે. મતલબ નફા નુકસાનનું પ્રમાણ જે આપેલું હોય તે પ્રમાણમાં એ લોકો ભોગવશે. જો નક્કી ના થયું હોય તો હા, એ લોકો એવું નક્કી કરે કે આપણું પ્રમાણ ભલે જે હોય આપણે સરખા પ્રમાણમાં ભોગવીશું, તો એ પછી એમ રહેશે. એટલે જે કઈ એ લોકોએ કરાર કર્યો હોય એ પ્રમાણે. કરાર ના થયો હોય તો નફા નુકસાનના પ્રમાણમાં જેની ગેરંટી આપેલી છે એ લોકો ખોટી રકમ ભોગવશે. આગળ જઈશું આપણે. તો ધવલ મુકેશને કેટલા રૂપિયા આપશે? તો જે ખોટી રકમ છે એના અડધા રૂપિયા ધવલ ભોગવશે અને અડધા રૂપિયા એટલે કે વિનોદ ભોગવશે. એટલે બંને 2525 રૂપિયા એમના નફામાંથી જતા કરશે, જે કોને મળશે? મુકેશને. તો નફા નુકસાનની ફાળવણી હવે જોવા કરીશું તો મુકેશને કેટલા મળી જશે? 35,000 પૂરા. પણ ધવલ અને વિનોદને હવે 30,000 નહીં મળે, 30,000 માંથી 2525 ઓછા થઈ જશે. તો આ ભાગીદાર વચ્ચે નફાની વહેંચણી કેવી થશે? તો તમે જુઓ, સરખા ભાગે 30-30 મળવા જોઈતા હતા, પરંતુ મુકેશને 5,000 વધારે આપવાના થયા, એટલે મુકેશને હવે ખરેખર કેટલા મળશે? 35,000. ધવલ અને વિનોદની અંદર તમે જોશો તો 2525 રૂપિયા આપવાના થશે. એટલે એ લોકોના ખરેખર નફો 27,500 27,500. તો આ નફાની સાચી વહેંચણી થઈ ગઈ 35,000 27,500 27,500. ઓકે મિત્રો, આગળ જઈશું આપણે 10મા દાખલા તરફ. રઘુવીરની આખરની મૂડી 80,000 છે, જેમાં ચાલુ વર્ષનો ઉપાડ 12,500 તથા નફો 17,800 ની અસર આપેલી છે. શરૂની મૂડી પર 6% દરે કેટલું વ્યાજ થાય? વ્યાજ ગણાય છે શરૂની મૂડી પર, અને અમે શરૂની મૂડી પર વ્યાજ ગણાતું હોય છે જનરલી. સામાન્ય તમને રકમના દાખલામાં આખરની મૂડી આપેલી છે, તો આપણે શરૂની મૂડી શોધવી પડશે. મિત્રો, આમ તો શરૂની મૂડીથી આખરની મૂડી તરફ જઈએ ને તો ઉપાડ બાદ થાય, નફો ઉમેરાય, આવક ઉમેરાય ભાગીદારની, અને ભાગીદારની જાવક હોય ખર્ચ હોય તો બાદ થાય. તો શરૂની મૂડીમાંથી આખરની મૂડીમાં શોધવું હોય તો આખા વર્ષ દરમિયાનનો ઉપાડ બાદ થાય અને નફો મળેલો હોય તો ઉમેરાય. ભલે આપણે ઉલટું જવાનું છે.
આખરની મૂડીમાંથી શરૂની મૂડીમાં જવાનું છે. તો શું કરવું? તો ભાઈ ઉપાડને આપણે ઉમેરી દેવો રહેશે, નફાને શું કરવું પડશે? બાદ કરવું પડશે. તો જોઈએ આપણે એનો જવાબ. અહીં આખની મૂડી આપેલી છે, પરંતુ મૂડીનું વ્યાજની ગણતરી તો શરૂની મૂડી પર થશે. શરૂઆતની મૂડી શોધવા માટે શું કરશો? તો કે આખરની મૂડીમાં ઉપાડને ઉમેરી દઈશું, નફો બાદ કરીશું. જોયું આપણે ઊંધું કરી રહ્યા છે, કારણ આપણે શરૂની મૂડી શોધવાની છે. આખરની મૂડી પરથી શરૂની મૂડી શોધવાની છે, એટલે ઉપાડ ઉમેરાશે, નફો બાદ થશે. તો આખરની મૂડી છે તમારી 80,000, એમાં આપણે ઉપાડ ઉમેરીએ 500, એટલે 500 મળશે. એમાંથી નફો 17,800 માઇનસ કરી દઈશું, તો શરૂની મૂડી આપણને મળશે 74,700. તો આમ 6% વ્યાજ ગણવાનું છે, તો મૂડી પરનું વ્યાજ 74,700 6%, એટલે કે 600 4,482. આ આપણો આન્સર. હવે આપણે A, B અને C સરખા હિસ્સાના ભાગીદારો છે. તેઓની કુલ મૂડી 4,50,000 છે. શબ્દ ધ્યાન આપીશું, કુલ મૂડી. આ 4,50,000 માત્ર એની, માત્ર B ની કે C ની મૂડી નથી, ત્રણેયની ભેગી મૂડી છે. તો એ આપણે પહેલા અલગ કરવી પડશે. તો એનું પ્રમાણ આપણને આપ્યું છે 1:3:2. અહીં મૂડીનું પ્રમાણ આપણને કામ લાગશે કે મૂડી જે 4,50,000 છે એને આપણે 1:3:2 માં ફાળવી દઈશું, વેચી દઈશું. પછી લખ્યું છે પેઢી મૂડી પર વાર્ષિક 9% દરે વ્યાજ ચૂકવે છે. ભાગીદાર C ને મૂડીના વ્યાજ સહિત 73,500 મળ્યા. એટલે ભાગીદારને નફો પણ મળ્યો અને વ્યાજ પણ, આ બંને ભેગું કરીને 73,500 મળ્યા. 73,500 માં 9% એના હિસ્સાની મૂડીનું વ્યાજ પણ છે અને એના હિસ્સાનો નફો પણ છે. તો ભાગીદાર A અને B ને મૂડીના વ્યાજ સહિત કેટલા રૂપિયા મળશે એ આપણે શોધવાના છે. બહુ સિમ્પલ દાખલો છે, સમજી લઈશું કેવી રીતે કરીશું. જોઈ બરાબર ધ્યાનથી સમજજો. આપણે કોષ્ટકને વિગતમાં લખ્યા છે પહેલા ભાગીદારો A, B અને C. પછી એ લોકોની મૂડી ફાળવી નાખી છે 1:3:2. એટલે કુલ પ્રમાણ તમે જોઈ શકો છો, 1+3+2 6 આવશે. એની મૂડી કેટલી? તો કે 4,50,000 ગુણ્યા 1/6 આવશે, 75,000 આવશે. બીની મૂડી કેટલી? 4,50,000 ગુણ્યા 3/6 આવશે, એટલે 2,25,000 આવશે. સી ની મૂડી કેટલી? 4,50,000 ગુણ્યા 2/6 આવશે, 1,50,000. તમે ત્યાં ચેક કરી લેજો. આ મૂડીનું 9% વ્યાજ પેઢી આપે છે, તો એને કેટલું વ્યાજ મળે? તો કે 75,000 ના 9%, 6,750. બીને કેટલું વ્યાજ મળે? તો કે 2,25,000 ના 9%, 20,250. સી ને કેટલું વ્યાજ મળે? તો કે 1,50,000 ના 9%, 13,500. હવે વચ્ચે લાઈન, એટલે કે સેકન્ડ લાસ્ટ લાઈન હવે છોડી દો. મૂડીના વ્યાજ સહિત મળતી રકમ છેલ્લી લાઈન પર ધ્યાન આપો. એમાં આપણને સી ને વ્યાજ સહિત કેટલા મળે છે એ રકમમાં આપેલા છે 73,500. એ ત્યાં પહેલા લખી દેવાના સી ના કોલમમાં. ફરી બોલું છું, સેકન્ડ લાસ્ટ કોલમ 60,000 નો ધ્યાનમાં નથી લેવાનું. એ ક્યાંથી આ તમને સમજાવું છું. છેલ્લા કોલમમાં તમારે આવી જવાનું, છેલ્લી રોમાં મૂડીના વ્યાજ સહિત મળતી રકમ. તો સી ના કોલમમાં છેલ્લા લખી દેવાનું 73,500 જે તમને રકમમાં આપેલા છે. હવે મિત્રો વિચારો, સી ને વ્યાજ સાથે નફો 73,500 મળે છે અને સી ને આપણે કેટલો વ્યાજ મળે છે એ ગણી નાખ્યું છે 13,500. બીજી લાઈનમાં તમે જોઈ શકો છો, સી ને મળતું વ્યાજ 1,50,009. તો હવે કેલ્ક્યુલેટરમાં તમે જુઓ, કુલ રૂપિયા મળ્યા 73,500, જેમાંથી 13,500 વ્યાજ છે મૂડી પર. તો નફો કેટલો? તો 73,500 માંથી 13,500 બાદ કરી દો, તો 60,000 રૂપિયા સી ને પેઢીમાંથી નફો મળ્યો એના હિસ્સા. 60,000 રૂપિયા સી ને, ભાગીદાર સી ને પેઢીમાંથી તેના હિસ્સાનો નફો મળ્યો. હવે નફા નુકસાનનું પ્રમાણ કેટલું? તો પહેલું લખ્યું છે A, B અને C સરખા હિસ્સાના ભાગીદાર છે. જો કે ના લખ્યું હોય તો બી આપણે આ જ માનવાના હતા જોગવાઈ પ્રમાણે. ઠીક છે. સી ને નફામાંથી 60,000 રૂપિયા એના હિસ્સાનો નફો મળ્યો છે. તો A અને B બંને સરખા હિસ્સા વાળા છે, તો જેટલા સી ને મળે એટલે A અને B ને પણ મળશે. તો એને પણ કેટલા મળશે? 60,000. B ને પણ કેટલા મળશે? 60,000. તો હવે આપણે લખી શકીશું સેકન્ડ લાસ્ટ કોલમમાં A નો નફો 60,000, B નો નફો 60,000. હવે આપણે એનું મૂડીનો નફો ઉમેરો, તો મૂડી પર વ્યાજ કેટલું છે? સોરી, મૂડી પર વ્યાજ અને નફો ઉમેરો
તો મૂડી પર વ્યાજ કેટલું છે 6,750, નફો કેટલો છે 60,000. તો ટોટલ એને કેટલા રૂપિયા મળશે વ્યાજ સહિત મૂડીના 66,750. બીની પણ આપણે વાત કરીએ તો બીને મૂડી પર વ્યાજ કેટલું મળે છે 20,250 અને વહેંચણી માત્ર નફો કેટલો મળે છે 60,000. તો બંનેનું ટોટલ મારીશું તો 80,250 મૂડીના વ્યાજ સહિત રકમ. તો આ આપણો દાખલો પૂરો થયો. તો પહેલા પ્રકરણના ટેક્સ્ટ ની અંદર જે 11 દાખલા આપ્યા છે એ બધા દાખલા મેં તમને આ વિડીયોમાં સમજાયા છે. હવે આનું હોમવર્ક તમને આપું છું કે તમારે કરવાનું રહેશે. આ બધા દાખલા તમે તમારી કોપીમાં ઉતારી લો, સમજી લો. કોઈ ડાઉટ હોય તો મને ચોક્કસ ફોન કરજો. ઓકે, ધન્યવાદ. ઘરમાં રહો, સુરક્ષિત રહો.